હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઠંડી માટે બનાવીશું રેસ્ટોરન્ટને ભૂલી જાવ તેવું ટેસ્ટી ચીલી પનીર. બનાવવું એકદમ સહેલું છે, બહાર જેવું જ તમે ઘરે બનાવી શકશો. તો ચલો ટિપ્સ અને ટ્રિક સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે 15 લસણની કળી સાથે 3 ઇંચ આદુના ટુકડા લઈને તેને ચોપરમાં ચોપ કરી લઈએ. આ રીતના ચપ્પાથી ઝીણું ઝીણું કટ ના થાય એટલે ચોપરમાં કટ કર્યું છે. હવે આપણે 200 ગ્રામ જેટલું પનીર લઈ તેના ટુકડા કરી લઈએ. તમારે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા કરી શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. મેં આ રીતે પનીરના ટુકડા કરીને રેડી કરી લીધા છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈએ. તેમાં 2 થી 3 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ આપણે જે તૈયાર કરી છે તે, 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર, 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર જે સફેદ મકાઈનો લોટ આવે તે, સાથે 1 ટીસ્પૂન ડાર્ક સોયા સોસ ઉમેરીશું અને લાઇટ સોયા સોસ પણ તમે ઉમેરી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ. મરી પાવડરથી બહુ સરસ ટેસ્ટ આવશે. આ રીતના હળવા હાથે કોટ કરીને પનીરને સાઈડ પર રાખી દઈએ. આ રીતે કોર્નફ્લોર સૂકો જ ઉમેરવાનો, એટલે પનીરમાં જે મોઇશ્ચર હોય તે એબ્ઝોર્બ કરી લે અને પનીર ફ્રાય કરીએ ત્યારે તેલ ઉડે નહીં. હવે એક બાઉલમાં 1 ટેબલ સ્પૂન ચીલી સોસ કે પછી શેઝવાન સોસ પણ લઈ શકો છો. તીખાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. 2 ટેબલ સ્પૂન ડાર્ક સોયા સોસ, 1 ટીસ્પૂન વ્હાઇટ વિનેગર, 1/2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર સફેદ મકાઈનો લોટ ને અડધો કપ પાણી. પાણી થોડું થોડું ઉમેરીને ગાંઠા ના રહે તે રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું. પાણી રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લેવાનું. સારી રીતના મિક્સ કરીને સાઈડ પર રાખી દઈએ. હવે એક પેન લઈશું, તેમાં 1/4 કપ તેલ ગરમ મૂકીશું. આવું છીછરું અને પહોળું લઈશું તો થોડા તેલમાં પણ સારી રીતના થઈ જશે. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરીને પનીરના ટુકડાને તેલમાં ગોઠવી દેવાના અને મીડિયમ ગેસની ફ્લેમ પર બધી જ બાજુ ગોલ્ડન કલરના અને ક્રિસ્પી એવા થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. તો આ રીતે એકદમ સહેલી રીતે સોસ બધા એક બાઉલમાં ભેગા કરીને અને પાણી ઉમેરીને મિક્સ કરી દેજો. પનીર ચીલી બનાવવું ખૂબ જ સહેલું છે. આપણે બહાર ખાતા હોઈએ પણ ઘરે જો તમે આ રીતે થોડું ટિપ્સ અને ટ્રિક સાથે ઇઝીલી બનાવી શકશો. આ રીતે બધી જ બાજુ ગોલ્ડન થાય તે રીતના ફ્રાય કરીશું. 2 મિનિટ થઈ, હવે સાઈડ ચેન્જ કરીશું. લગભગ બીજી બાજુ પણ 2 મિનિટ જેવું થશે. ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય એટલે તેને પ્લેટમાં લઈ લઈએ. આ રીતે તમે ટિપ્સ અને ટ્રિક સાથે બનાવશો તો ફક્ત 10 જ મિનિટમાં આપણું ચીલી પનીર રેસ્ટોરન્ટ જેવું જ ઘરે બની જશે. હવે તે જ પેનમાં 2 ચમચા જેટલું તેલ ગરમ મૂકીશું. એક ડુંગળીની આ રીતે સ્લાઇસ કરી છે. એક ડુંગળીના લગભગ 8-10 ટુકડા કરી લેવાના. પછી ગરમ તેલમાં ઉમેરી દેવાના અને ગેસની ફ્લેમ હાઈ રાખીને આ રીતે સાતળશું એટલે ડુંગળીની સ્લાઇસ આ રીતના અલગ થઈ જશે. અને આવો હલકો ગોલ્ડન કલર આવી જાય, ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય એટલે આદુ લસણ જે આપણે ચોપ કરીને રાખ્યા છે
તે 1.5 ટેબલસ્પૂન જેટલા છે તે ઉમેરીને મિક્સ કરીને 2 મિનિટ જેવું સાતળીશું. ડુંગળીને સતળાતા 3 મિનિટ જેવું થયું છે અને પછી 2 મિનિટ આદુ લસણને થશે. હવે 2 કેપ્સિકમના ટુકડા ઉમેરી દીધા. સાથે થોડી લીલી ડુંગળીનો ઉપરનો જે સફેદ ભાગ સમારીને તૈયાર કર્યો છે તે ઉમેરીશું. મિક્સ કરીને તેને 1 મિનિટ જ સાતળીશું. તો 1 મિનિટ મેં સાતળી લીધું. તમે પનીરને બીજા ગેસ પર ફ્રાય કરો અને બીજા ગેસ પર આ રીતના વઘાર કરો તો બહુ ઝડપથી રેડી થઈ જશે. હવે 2 થી 3 લીલા મરચાં, બાળકો માટે બનાવો તો જે મીડિયમ તીખા મરચાં આવે તે લેવાના અને આવા મોટા ટુકડામાં સમારવાના, એટલે તમે તેને ઇઝીલી કાઢી શકો. હવે 1/2 ટીસ્પૂન મીઠું. બધા સોસમાં, સોયા સોસમાં પણ મીઠું હોય એટલે ધ્યાન રાખીને મીઠું નાખો. 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ સાતળીને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે, જે સોસ, કોર્નફ્લોર અને પાણીનું, તે ઉમેરી દઈશું. મિક્સ કરીને સતત હલાવતા રહીશું. જ્યારે આ મિશ્રણ ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરવાની અને પછી પાછી હાઈ ફ્લેમ કરીને આ રીતના એક જ દિશામાં હલાવતા રહીને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો 1 થી 2 મિનિટમાં તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને આપણે જે મિશ્રણ બનાવ્યું છે તેનું આવું થીક સોસ જેવું રેડી થઈ જશે. પછી આપણે જે પનીર ફ્રાય કર્યું છે તે ઉમેરી દઈશું અને સારી રીતના મિક્સ કરીશું. સાથે સાથે લીલી ડુંગળીના પાન. જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો ફ્રેશ ધાણા ભાજી પણ ઉમેરી શકો. એનાથી પણ સારી એવી ફ્લેવર આવશે. તો આ રીતે મિક્સ કરીને માત્ર 1 મિનિટ થવા દઈશું. પનીરને કોટિંગ સારું એવું થઈ જાય એટલે આપણું ચીલી પનીર તૈયાર. હાઈ ફ્લેમ પર હવે 1 મિનિટ જેવું થવા દેવાનું અને છેલ્લે 1/2 ટીસ્પૂન મરી પાવડર ઉમેરીશું. આમાં આપણે કોઈ હાજીનો મોટો નથી ઉમેરવાનો, માત્ર આપણે મરી પાવડર ઉમેરીશું તો પણ તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો અહીંયા મીઠું સોયા સોસમાં હોય, પનીર ઉમેર્યું તેમાં હોય, આપણે જ્યારે કેપ્સિકમ સાતળ્યા ત્યારે પણ મીઠું ઉમેર્યું, તો મીઠું ઉમેરવાની કોઈ જરૂર નથી. તમારે જો ઉમેરવું હોય તો તમારે ટેસ્ટ કરીને ઉમેરવું. તો આપણું ગરમ ગરમ ચીલી પનીર બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જો તમને ચીલી પનીર ભાવતું હોય તો એકવાર હોટલ જેવું ચીલી પનીર ઘરે બનાવો. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે તેવું ટેસ્ટી બને છે. તો ઠંડી માટે એકવાર જરૂર બનાવજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.